हेलो फ्रेंड्स, हूँ छूँ समीर और फरी एक नवा वीडियो में आपનું સ્વાગત કરું છું। વિડીયોનું ટાઇટલ જોઈને આપણે ખ્યાલ આવી ગયો છે કે આજે આપણે વિડીયોમાં શું કરવાના છીએ। जी हाँ, આપણે આજે મકાઈ ઉપર એક્સપેરિમેન્ટ કરવાના છીએ। મકાઈ આપણે બહુ બધી જગ્યાએ ખાધી હશે અને બહુ બધી જગ્યાએ ખાવાનું પસંદ કરતા હોય। મૂવી જોવા જઈએ, ટીવી જોતા હોય, કોઈ પણ વસ્તુ કરતા આપણે મકાઈ ખાવાનું પસંદ કરતા હોય અને બહુ બધા ફ્લેવરમાં ખાતા હોય છે, બટરમાં, ચીઝમાં। આપણે એ જ મકાઈને ઓઇલમાં ફ્રાય કરવાના છીએ, પણ ખાવાના ઓઇલમાં ફ્રાય નથી કરવાના। આજે આપણે એન્જિન ઓઇલમાં ફ્રાય કરવાના। આ એક્સપેરિમેન્ટ કરવા માટે આપણે જોઈશે થોડી મકાઈ અને જોઈશે થોડું એન્જિન ઓઇલ। અને આપણે અહીંયા દેશી ચૂલો બનાવ્યો છે, થોડા 3 પથ્થર લીધા છે, થોડા લાકડા મૂક્યા છે અને ઉપર છે આ તપે। તો આમાં આપણે હવે થોડું ઓઇલ નાખશું। આટલું કાફી છે। હવે આપણે ચૂલો પેટાવી લઈએ। ચૂલો સહેલાઈથી પેટી જાય એટલા માટે આપણે થોડું પેટ્રોલનો પણ ઉપયોગ કરીએ છીએ। ચાલો આપણે આના ઉપર તપેલી મૂકી દઈએ અને હવે આગ લગાવીએ। આગ લાગી ગઈ છે। હવે આમાં આપણે થોડી મકાઈ નાખી દઈએ। एकदम मस्त दाणी फूटे जाने तेल में फूटती हो। आ ऑइल में फ्राय करेली दाणी है। तो फ्रेंड्स, आप જોઈ શકો છો આપણી એન્જિન ઓઇલમાં પકાવેલી ધાણી એકદમ તૈયાર થઈ ગઈ છે। દેખાવમાં જ ભયંકર લાગે છે। તો હવે ટાઈમ છે આના ટેસ્ટિંગનો। तो आ देखाव में आटली भयंकर लगती धाणी स्वाद में केवी हशे। स्टार्टिंग में तो एक ज लईश चाखवा माटे केवी लागे छे। तो चालो टेस्टिंग करिए। तो फ्रेंड्स, देखाव में भयंकर लगती धाणी स्वाद में पण एटली ज भयंकर है। तो आवुं कई तमे ट्राय ना करता, तमारा माटे ज अमे ट्राय कर्युं हतुं। बस तो आजना वीडियो में आटलुं ज। हवे मळशुं नेक्स्ट वीडियो में। जय हिंद, जय भारत।